पीएच मापक्रम विषय की बात करिए। लेक्चर 24 के अंदर पीएच मापक्रम पावर ऑफ हाइड्रोनियम है, पावर ऑफ हाइड्रोनियम अच्छा पोटेंशियल ऑफ हाइड्रोनियम है, हाइड्रोनियम की ताकत कितनी है, सांद्रता कितनी है, ये माटे की बात कर। कोई पण पदार्थ नो जलीय द्रावण हो तो एनी अंदर एच प्लस होच माइनस। दाखला तरीके आप जुशे मीठूल सॉलिड मीठा टुकड़ो पानी अंदर नाखीश तो आयनीकरण थानु एनी प्लस सीएल माइनस, एनी अंदर पानी स्व आयनीकरण थानु कोई पण पदार्थ ना जलीय द्रावण में एच प्लस ओएच माइनस ओएच एमनी सांद्रता मोलारिटी में दर्शा माटे लॉग स्वरूपे दर्शा माटे सोरेनसन नामना वैज्ञानिके एक मापक्रम रजू कर्यो जेने पावर ऑफ हाइड्रोनियम आयन पोटेंशियल ऑफ हाइड्रोनियम आयन पीएच मापक्रम तरीके ओळखवामां आवे। पीएच की व्याख्या माइनस लॉग 10 हाइड्रोनियम जलीय द्रावण में हाइड्रोनियम आयन की सांद्रता का ऋण लघु गुणक ने पीएच कहते हैं। जलीय द्रावण में हाइड्रोनियम आयन की सांद्रता का ऋण लघु गुणक ने ऋण लघु गुणक ने पीएच मापक्रम करे पीएच करे दस ना आधार पर तमे दस लखो ना लखो कोई फेर पड़तो नहीं। आ रीते जलीय द्रावण में हाइड्रोनियम आयन की सांद्रता ना ऋण लघु गुणक ने पीएच दारो के पानी में पानी में 298 केल्विन तापमान प्रमाण स्थिति हाइड्रोनियम आयन की सांद्रता कितनी है तो गया लेक्चर में कहूं तो एक गुणाकार में 10^-7 मोलर तो आनी पीएच कितनी थाई में था तो पीएच बराबर माइनस लॉग हाइड्रोनियम आयन बराबर माइनस लॉग एक गुणाकार में 10^-7 बराबर फिर पीएच बराबर माइनस लॉग एक माइनस लॉग गुणाकार में छे आने आऊं करीशु तो माइनस बार नाखीशु हशे तो गुणाकार हो तो लॉग नी अंदर सरवाळो था वत्ता लॉग 10^-7 माइनस अंदर लॉग एक ओछा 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 वत्ता 7 log 10 आज ही -7 तो नीचे आ गयो तो माइनस आंकड़ो एक छे अबे एक छे तो शून्य मुकवानो 10 नो लॉग जोजो तो शून्य छे शून्य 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 वत्ता 7 कौंस में आंकड़ा 2 10 એટલે 2 આંકડા તો 1.10 નો જોજો તો 0 0 0 તો પીએચ કેટલી થઈ મિત્રો પીએચ 7 પીએચ 7 આ રીતે પીએચ આપણી 7 થઈ છે કેટલી થઈ છે 7 આ રીતે તમે પીઓએચ માટે પણ આવું કરી શકો કોના માટે પીઓએચ માટે અને એના માટે જોઈશું કે પાણીમાં અહીં જો હાઇડ્રોક્સિલ આયનની સાંદ્રતા બતાવી હોય તો એના માટે પાછું આ સૂત્ર છે પીઓએચ બરાબર માઇનસ log 10 ઓફ હાઇડ્રોક્સિલ આયન
जलीय द्रावण में हाइड्रोक्सिलाइन सांद्रता ना ऋण लघु गुणक ने पीओएच कहे छे। शु कहे छे? पीओएच। जलीय द्रावण में हाइड्रोक्सिलाइन सांद्रता ना ऋण लघु गुणक ने पीओएच कहे। पानी में 258 केल्विन तापमान, 258 केल्विन तापमान पानी में OH माइनस की सांद्रता कितनी? तो 1 × 10⁻⁷। आ तमे POH ना सूत्र नी अंदर मुकी दो, माइनस लॉग 1 × 10⁻⁷, तो POH पर कितना आवशे? 7 आवशे। मित्रों आउट तो pH पानी नी अंदर pH 7 है, पानी नी अंदर POH पर 7 बराबर। आम शुद्ध पानी ये तटस्थ है, केवल छे पे तटस्थ, कारण का पानी की पीएच 7 छे, पानी की पीएच 7 छे, એટલે पानी शुद्ध पानी तटस्थ छे। गई वक्त से कहूं तो 258 केल्विन तापमान KW बराबर कहूं तो हाइड्रोक्सिलाइन सांद्रता इनटू हाइड्रोक्स हाइड्रोनियम आयन सांद्रता बनने नो गुणाकार 10⁻⁴ जेटलो छे। एक गुणाकार में 10⁻⁴ जेटलो छे। आने आपने लॉग लईशु, लॉग के डब्ल्यू बराबर गुणाकार हो तो लॉग नी अंदर सरवाळो थशे, लॉग हाइड्रोनियम आयन वत्ता लॉग हाइड्रोक्सिलाइन बराबर घात में छे आगळ आવવાનો -14 log 10 થશે। માઈનસ વડે તમે ગુણી બધા તો માઈનસ log k w માઈનસ log h3o plus માઈનસ log oh minus માઈનસ વડે ગુણો, માઈનસ માઈનસ પ્લસ 14 log 10। अभी आपने खबर के माइनस log ऑफ हाइड्रोनियम है, हाइड्रोनियम आयन सांद्रता ना ऋण लघु गुणक ने शु कहेवाय? तो पीएच कहेवाय। तो आकलन जगह तमे पीएच लखीशु, आनी जगह शु लखवानो? पीएच लखवानो। आ बने माइनस थतुं तो शु आवे? प्लस आवे। 10 નો લોગ કેટલો? 1 કરો તો બરાબર કેટલો થયો? 14 થયો। આ શું છે? માઈનસ લોગ ઓફ હાઇડ્રોનિયમ આયન તો પીએચ, માઈનસ લોગ હાઇડ્રોક્સિલાઇન તો પીએચ, તો આ માઈનસ લોગ ઓફ કે ડબલ્યુ એટલે પાવર ઓફ કે ડબલ્યુ। આમ પાણીની અંદર કે કોઈ પણ પદાર્થના જલીય દ્રાવણની અંદર पीएच ने पीओएच नो सरवाळो थो, पीएच ने पीओएच नो सरवाळो 14 थो जे। आणी नी अंदर पीएच 7 थई, आणी नी अंदर पीओएच 7 थई, 7 × 7 14 थयो। आम 7 7 है ए प्रकारनी वस्तु। तो धारो के पीएच 2 होय तो पीओएच केटली होय? तो 14 माथी बाद करी એના માટે કેલ્ક્યુલેટર લેવાની કોઈ જરૂર નથી। પીએચ 2 હોય તો પીએચ 12 હોય, બંનેનો સરવાળો 14 જેટલો થવો જોઈએ। પીએચ નું મૂલ્ય હંમેશા 0 થી 14 ની વચ્ચે હોય છે, 0 થી 14 ની વચ્ચે હોય। પીએચ કદાપી ઋણ હોતી નથી, પીએચ કદાપી 14 કરતા અથવા પીએચ 14 કરતા વધુ હોતી નથી। પીએચ ની રેન્જ છે 0 થી 14 ની વચ્ચે, 0 થી 14 ની વચ્ચે પીએચ આવે છે। પીએચ અને પીઓએચ નો સરવાળો 14, પીએચ 6 હોય તો પીઓએચ 8 હોય, ઓકે, પીએચ 1 હોય તો પીઓએચ 13 હોય। કુલ સરવાળો કેટલો થાય? 14 જેટલો થાય। તો આ આપણે
कई वक्त आ समीकरण जुड़ू पानी आयोनिक गुणाकार के डबल्यू बराबर हाइड्रोनियम आयन सांद्रता हाइड्रोक्सिल आयन सांद्रता पानी स्वआयनीकरण थी उत्पन्न होता आयनों सांद्रता गुणाकार ने पानी आयोनिक गुणाकार कहे के डबल्यू जेनी किंमत प्रयोग द्वारा 298 केल्विन तापमाने 10-14 जेटली स्वीकारवामां आवी छे। ओके एनी वात करी आगळ बीजुं कहीए मित्रो पीएच मापक पीएच 0-7 नी वच्चे होय तो एसिडिक होय, 7 होय तो तटस्थ होय, 7-14 नी वच्चे होय तो बीजिक होय। पीएच नु मूल्य 0-3 पीएच नु मूल्य 0-14 ना गाळामां होय छे। पीएच नु मूल्य 14 करता वधारे होतुं नथी, 0 करता ओछुं ऋण होतुं नथी, पण 0-14 नी वच्चे होय छे। आ एक वस्तु तमारी आपणे याद राखवानी कि पीएच नु मूल्य 0-14 नी वच्चे। पीएच जो 7 करता ओछी होय, 0-7 ની વચ્ચે હોય તો એ એસિડિક હોય, એસિડિક પીએચ જો 7 હોય તો તટસ્થ હોય, ન્યુટ્રલ હોય। પીએચ જો 7 કરતા વધુ હોય તો બેઝિક હોય, બેઝિક હોય, આવું થતું હોય છે। તો પીએચ નું મૂલ્ય આ પ્રકારની રીતે નક્કી થતું હોય છે। पीएच नु मूल्य नक्की करू होय तो अंदाजित मूल्य नक्की करू होय तो सूचक पर थी नक्की थाय। पीएच नु मूल्य नक्की करू होय तो अंदाजित मूल्य नक्की करू होय, मूल्य नक्की करू होय तो सूचक द्वारा नक्की था, सूचक पीएच पेपर द्वारा नक्की था, पीएच पेपर द्वारा अंदाजित मूल्य आश्रय मूल्य केव मूल्य आश्रय मूल्य पीएच पेपर। तो पीएच इंडिकेटर पेपर आवे छे फूल रेंज नी अंदर आवे छे 0-1 થી 14 ની વચ્ચે અહીં આ પ્રકારનું છે જેની અંદર આપણને આવું કલર આપેલો છે કે ધારો કે ગુલાબી કલર ડાર્ક દેખાય તો એક હોય, આશરે પીએચ નક્કી કરવી હોય તો આશરે પીએચ નક્કી કરવી હોય તો જેની અંદર આ પ્રકારની વસ્તુ આવે બરાબર પીએચનું મૂલ્ય કેટલું છે એ જોઈ આ કલર ઉપરથી જોઈ અને આપણે નક્કી થતું હોય છે અને પીએચ 1-7 અને પીએચનું મૂલ્ય ધારો કે આવું આવી ગયું 8-14 વચ્ચે હોય તો આ ડાર્ક કલર આવે છે, જો 0-1 થી 7 હોય તો આવા કલર છે। અંદાજિત મૂલ્ય કે ભાઈ ગુલાબી કલર આવી ગયો તો 1 એના કરતાં આછો કલર આછો, આવો કલર આવી ગયો ધારો કે તો 7, પણ એના કરતાં જાંબુલીઓ કલર આવી ગયો તો 14, એના કરતાં પિસ્તા કલર આવી ગયો તો 8। આ રીતે આ પીએચ પેપરથી નક્કી થતું હોય છે, અંદાજિત મૂલ્ય નક્કી થતું હોય, પરંતુ પીએચનો ચોકસાઈપૂર્વક નક્કી કરવું હોય તો આ અડસત્યની વાત થાય, આશ્રય મૂલ્ય નક્કી કરવું, પણ પીએચ નું મૂલ્ય ફિક્સ માપવું હોય તો પીએચ મીટરથી માપી શકાય,
सेना थी पीएच तो पीएच नो चौकसाई पूर्वक मूल्य नक्की करूं पर नक्की करूं पर पीएच मीटर थी आई शक्ति पढ़ाई थी शक्ति पीएच मीटर थी एक वस्तु खास अगत्य ओके अब बीजी एक बात कर के पीएच ना उपयोग शू था ये आप नक्की करवानो छे कोनो उपयोग पीएच नो आना माटे आपणी जोईए पीएच नो मूल्य आ उपयोग नी विषय नी बात करू छु उपयोग उपयोग तमे प्रबल एसिड के प्रबल बेस नी सांद्रता जाणता तो पीएच बहु सरळताथी शोधी शकाय एना माटे हवे आपणे दाखला तरफ प्रयाण करीशुं एटले तमने 100% आत्मविश्वास आपशे शरूआतमां न खबर पड़े तो चिंता न करता प्रबल एसिड अने प्रबल बेस नी सांद्रता मोलारिटी मां जाणता हो तो पीएच शोधी शकाय तो रबर एसिड अने बीच सांद्रता मोलारिटी मां जाणता होय तो मोलारिटी मां जाणता होय तो पीएच गणी शकाय बीजू HCl H2SO4 NaOH KOH ની સાંદ્રતા તમે મોલારિટી માં જાણીએ તો પીએચ સરળતાથી શોધી શકે પણ નિર્બળ એસિડ કે નિર્બળ બેઝ એસિટિક એસિડ છે ફોર્મિક એસિડ છે H2S3HCN છે આ બધાની પીએચ સુધી હોય તો એના માટે પાછું ડિટેલ્સ ની અંદર પ્રશ્ન આવશે તો નિર્બળ એસિડ અને નિર્બળ બેઝ નિર્બળ એસિડ અને બેઝ ની પીએચ પણ ની પીએચ ગણી શકાય એના માટે શું કરવાનું એ આપણે કહીએ છીએ ચિંતા કરતા પીએચ માપક્રમની મદદથી આ માપક્રમની મદદથી સાંદ્રતાના નાના મૂલ્યને મોટા સ્વરૂપે રજૂ કરી શકાય સાંદ્રતાનું નાનું મૂલ્ય હોય એને મોટા સ્વરૂપે રજૂ કરી શકાય એવું અહીં આપણને કહે છે પીએચ ની મદદથી માપકની મદદથી સાંદ્રતાના નાના મૂલ્યને મોટા સ્વરૂપે રજૂ કરી શકાય દાખલા તરીકે તમે કહેશો કે કઈ રીતે આવું થયું એના માટેનું વાત કરો સાંદ્રતાનું કેવું મૂલ્ય છે એકદમ નાનું મૂલ્ય છે આ સાંદ્રતાના નાના મૂલ્યની મોટા સ્વરૂપે આપણે રજૂ કરવું હોય તો એના માટેની વાત કરું છું ધારો કે દાખલા તરીકે તમે હમણાં જોયું પાણીમાં હાઇડ્રોનિયમ આયનની સાંદ્રતા કેટલી છે 10⁻⁷ મોલ છે આ સાંદ્રતાનું નાનું મૂલ્ય છે આ શું છે 0.3456 આટલી સાંદ્રતા છે આવું દ્રાવણ એક સમય તમે પીજો ને તોય કશું થાય નહીં તો પણ કશું થાય તમે આ રીતે આવું દ્રાવણ હોય આટલી સાંદ્રતા વાળું તો પણ ધારો કે
તમે પીપેટ થી ખેંચતા પીતો તો પણ આ એસિડ હતો પીધો તો પણ કોઈ તકલીફ થવાની નહીં કારણ કે સાંદ્રતાનું કેટલું મૂલ્ય છે અતિશય નાનું મૂલ્ય છે આ સાંદ્રતાના નાના મૂલ્યને મોટા સ્વરૂપે રજૂ કરી શકાય આવી પીએચ કેટલી થવાની મિત્રો લોગ n = -7 લોગની અંદર ધાતુઓ આગળ આવશે માઇનસ માઇનસ પ્લસ 7 log 10 બરાબર 7 log 10 એટલે 1.0000 બરાબર પીએચ કેટલી થઈ 7 થઈ તો આ રીતે સાંદ્રતાના નાનકો મૂલ્યને મોટા સ્વરૂપે રજૂ કરી શકાય તો એ વાત કરી બરાબર પીએચ ને કોઈ એકમ હોતો નથી સંખ્યા જ સાંદ્રતા ને એકમ છે મોલારિટી નોર્માલિટી આ બધા એકમો છે પણ પીએચ ને કોઈ એકમ નથી તો પીએચ ની આ રીતે જવાબ આવે છે એમ કરી કયો એકમ લખો પણ કોઈ એકમ નથી કોઈ એકમ નથી માત્ર સંખ્યા છે માત્ર સંખ્યા છે તો આ પીએચ માત્ર વિશે વાત કર કોના વિશે પીએચ અત્યાર લખવાની પેન આવે છે એ પેનની અંદર પીએચ મીટર એવું આવે એ દ્રાવણની અંદર ડૂબાડી દો અને પીએચ આપણને કે કભી આટલી પીએચ છે આટલી પીએચ છે આવું પાણી પીવું જોઈએ ના પીવું જોઈએ આ બધી વસ્તુ એ આપણને ખ્યાલ આવતો હોય તો આ મેં બતાવી દે કભી પીએચ આટલી બતાવે થર્મોમીટરની માફક એ આવતું હોય છે હવે એની એક મર્યાદા વિશેની પણ વાત કરી પીએચ માપક્રમની મર્યાદા કોની પીએચ અતિ મંદ દ્રાવણને અતિ મંદ દ્રાવણને જ પીએચ માપક્રમ લાગુ પડે છે પીએચ માપક્રમ લાગુ પડે છે કેવા અતિ મંદ દ્રાવણ સાંદ્રતા અતિ ઓછી હતી એવા દ્રાવણોને લાગુ પડે પણ ધારો કે આવું થયું અતિ સાંદ્ર દ્રાવણોને અતિ સાંદ્ર દ્રાવણને પીએચ માપક્રમ લાગુ પડતો નથી લાગુ પડતો નથી માટે કેવા ભાઈ અતિ સાંદ્ર દ્રાવણને પીએચ માપક્રમ લાગુ ધારો કે હાઇડ્રોનિયમ આયનની સાંદ્રતા ધારો કે 2 મોલર છે તો પીએચ ના સૂત્ર મૂકો માઇનસ લોગ 2 કરો બરાબર માઇનસ પછી આંકડો 1 છે આંકડો 1 પર લોગ જોવાનો હોય તો 1 બાદ કરવાનો તો 0.1 માંથી બાદ કર્યો 1 ઓછો કરવાનો તો 0 2 નો લોગ જોવા 2 નો નહીં દેખાય 20 નો લોગ જો તો 30 10 30 હવે કદાપિ પીએચ ઋણ હોય કદાપિ પીએચ ઋણ હોતી નથી એટલે અતિ સાંદ્ર દ્રાવણને પીએચ માપક્રમ લાગુ પાડી શકાતો નથી આ પીએચ માપક્રમની મર્યાદા છે ઓકે પીએચ નું મૂલ્ય 0 થી 14 ની વચ્ચે હોય 0 થી 7 હોય તો એસિડિક 7 હોય ટટસ 7 થી 14 હોય બેઝિક પીએચ નું મૂલ્ય 7 0 કરતા ઓછું ઋણ ના હોય 14 કરતા વધારે ના હોય આ રેન્જ પીએચ એ આંકડો છે એને કોઈ એકમ ના હોય આ બધું મિત્રો તમારે યાદ રાખવા ઓકે હવે દાખલા તરફ આપણે પ્રયાણ કરીશું મિત્રો અહીં આપણે એક દાખલો આપેલો છે એક ઠંડા પીણામાં એક
ठंडा पीवानी अंदर ठंडा पीवामा हाइड्रोनियम आयन की सांद्रता कितनी छे 3.8 10 की माइनस 3 मोलर छे आटली छे तो तेनी पीएच सवाल छे हाइड्रोजन आयन की सांद्रता छे तो पीएच बराबर माइनस लॉग हाइड्रोनियम बराबर माइनस लॉग 3.8 10 की माइनस 3 मुको पड़े गुणाकार की अंदर लॉग हो गुणाकार हो तो लॉग में सरवाळो था लॉग x y तो लॉग x वत्ता लॉग y आउं थतु हाय पर घात ऊपर घात में है आवी संख्या तो log e रिश टू x तो x आगळ आवे x log e log ना नियमो अरे log विषय आपने आऊ आवड़त होव जी तो ज आपने आ दाखला में तकलीफ हो जाए माइनस log माइनस बाद राखो log 3.8 गुणाकार छे log में सर्वगत log 10 की माइनस 3 आउट हवे माइनस अजी बार राखीश माइनस log 3.8 माइनस 3 घात में छे आगळ आवशे माइनस आनी माफक 3 log 10 था माइनस किंमत अंदर लो माइनस log 3.8 माइनस माइनस प्लस 3 log अभी पीएच बराबर माइनस दशर आई दशर छी नागरा अकलो कितनो छी एक अक्ष तो एक मा की एक बात करो तो कितनो जीरो था अबे तमारे 38 जीरो नो लॉग छो कितना नो मित्रो 38 जीरो नो तमारे लॉग छो 38 जीरो नो लॉग जो छो तो तमने 38 जीरो 57 98 वत्ता 3 लॉग 10 छे आंकड़ा 2 छे 2 होय तो 1. 10 નો કેટલો તો 0 0 0 0 માંથી શું કરવાનું પીએચ બરાબર 3 1 3 3 માંથી આ બાદ કરો 3 ઓછા 57 58 એટલો તમારો જવાબ આવશે એટલો તમારો જવાબ આવશે 3 માંથી 3 ઓછા 0.57 98 બરાબર 2.42 0 ને બરાબર પીએચ આ તમારી પીએચ આટલી આવી ગઈ તો આ રીતે દાખલો ગણી શકાતો હોય છે બરાબર આમ ઠંડા પાણીની પીણાની પીએચ કેટલી માલુમ પડી આટલી માં પીએચ ન કોઈ એકમ હતો નથી અલગ અલગ સંખ્યા ના રીતે આપણે દાખલા ગણી શકાતા હોય છે ઓકે બીજો દાખલો તમારી સમક્ષ છે 0.03 મોલર NaOH કોણ NaOH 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 એટલે Na પ્લસ છે OH માઇનસ છે આવું 0.03 છે એટલે આ પણ કેટલો હોય 0.03 હોય OH માઇનસ ની સાંદ્રતા હવે 0.03 ને તમે આવું લખો તો ચાલો 3 × 10⁻²⁰ મોલર આ કોની સાંદ્રતા થઈ હાઇડ્રોક્સિલ આયનની સાંદ્રતા
त्रण गुणाकार में दस की माइनस के मूल आ ओएच माइनस ने सांद्रता एना ऊपर थी आपने पीओएच सदिश पची पीएच सदिश बे छे एनी वच माटे पीओएच बराबर माइनस लॉग ओएच माइनस बराबर माइनस लॉग त्रण गुणिया दस की माइनस बराबर माइनस लॉग त्रण गुणाकार हो तो लॉग में सरवाळो वत्ता लॉग दस की ओछा हजी माइनस बार राखीशु लॉग त्रण माइनस बे आगळ आवशे लॉग टेन आव करीश माइनस अंदर लईए लॉग त्रण माइनस माइनस प्लस बे लॉग दस थतो फाय आंकड़ो एक ज छे केटलो छे एक ज तो तमारे एक माथी एक बात करवाना तो जीरो पॉइंट एक ओछो करना लॉग जोता तो त्रण नो लॉग नहीं जोवाय तीस नो जुओ तीस नो लॉग तमे जोशो तो सुड़तालीस इकोतेर हशे तीस नो लॉग जोशो तो सुड़तालीस इकोतेर हशे सुड़तालीस इकोतेर सुड़तालीस इकोतेर वत्ता बे दस नो लॉग जोवानो पकड़ा बे छे एक पॉइंट दस नो जीरो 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 बे माथी आ बात करो बे ओछा पॉइंट सुड़तालीस इकोतेर तो एक पॉइंट जे कई जवाब आवतो हाय ईनी वात करो तो बे ओछा पॉइंट सुड़तालीस इकोतेर बराबर एक पॉइंट बावन ओगणतीस मळ्यो आ तमारो मळ्यो पीओएच मळ्यो શું મળ્યું પીઓએચ નું મૂલ્ય તમારું આટલું મળ્યું પીઓએચ આટલો મળ્યો તમારે શોધવાનો છે પીઓએચ તો શોધ્યો કારણ કે એની હોય છે તો એટલા માટે જોડે પીએચ શોધવાનો છે ચિંતા નહીં કરવાની તમને સ્વરંગસન કહેતો ગયો તો કે પીએચ અને પીઓએચ નો સરવાળો કેટલો ચૌદ પીએચ અને પીઓએચ નો સરવાળો ચૌદ માટે પીએચ બરાબર ચૌદ ઓછા પીઓએચ બરાબર ચૌદ ઓછા એક પોઈન્ટ બાવન ઓગણત્રીસ તો પીએચ બરાબર ચૌદ માંથી આ બાદ કરો ઓછા ચૌદ બરાબર બાર પોઈન્ટ સુડતાલીસ ઇકોતેર આટલો જવાબ આવશે મિત્રો પીએચ અને પીઓએચ નો સરવાળો ચૌદ થાય પીએચ જાણતા તો પીઓએચ મળે પીઓએચ જાણતા તો પીએચ શોધી શકાય ઓકે આની વાત કરી આ નાનકડા દાખલા છે આ દાખલાઓની અંદર પ્રેક્ટિસ કરવી પડશે બાળ સાયન્સ માટે આ પીએચ ને વસ્તુ તો જરૂરી છે તમારી તૈયાર કરવી પડશે મિત્રો અહીં નીચેના એસિડિક દ્રાવણો છે આ ત્રણની પીએચ કરવાની છે પહેલા આપણે પોઈન્ટ વન મોલર એચસીએલ ની પીએચ શોધીએ એચસીએલ વત્તા એચ ટુ તો રિવર્સિબલ સીએલ માઇનસ વન વત્તા એચ થ્રી પ્લસ વન આ કેટલી સાંદ્રતા છે પોઈન્ટ વન મોલર છે તો હાઇડ્રોનિયમ આયનની સાંદ્રતા પણ પોઈન્ટ વન મોલર થાય ઓકે એચસીએલ એની અંદર એક જ વખત આયનીકરણ થાય છે ધન ઋણ આયન ઓકે હવે આ સાંદ્રતા હાઇડ્રોનિયમ આયનની સાંદ્રતા આવી ગઈ કેટલી આવી ગઈ પોઈન્ટ વન એને ટેન રેસ ટુ માઇનસ વન લખાય મિત્રો હા તમે પીએચ ના સૂત્રની અંદર મૂકી દો માઇનસ લોગ હાઇડ્રોનિયમ આયન
बराबर माइनस लॉग टेन रेस टू माइनस वन, माइनस आगे आवशे माइनस माइनस प्लस वन लॉग टेन, मित्रों प्लस वन दस नो लॉग की आंकड़ा कितना बी तो एक मुखा लॉग जो ये तय कुछ दस नो लॉग जीरो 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 एक ही था तो आनी पीएच कितनी आ गई मित्रों आनी पीएच एक आ गई है एचसीएल नी पीएच पॉइंट वन मूलर एचसीएल नी पीएच एक आ गई कोई तकलीफ आमा थी हसे બીજાની વાત કરો કોણ છે પોઈન્ટ વન મોલર એચ ટુ એસ એચ ટુ એસ ઓ એને પાણીની અંદર વગાડીએ મિત્રો પ્રબળ એસિડ છે એચસીએલ એચ ટુ એસ ઓ ફોર એચ એન ઓ થ્રી બે વખત આયનીકરણ થવા પહેલી વખત પ્રોટોનનું દાન કરો તો એચ એસ ઓ ફોર માઇનસ વત્તા એચ થ્રી ઓ પ્લસ બીજી વખત દાન કરો તો SO4 માઇનસ 2 થઈ ગયું અને આ 2H3O પ્લસ થઈ ગયું આપણે લખ્યું સાચું લખ્યું ખોટું લખ્યું હા બે વખત આયનીકરણ થયું આના ઉપર કોઈ ભાર નથી માઇનસ 2 પ્લસ 2 ઓકે હવે આ પોઈન્ટ 1 મોલર સાંદ્રતા છે તો આ કેટલી છે 2 ગુણાકારનો પોઈન્ટ 1 મોલર સાંદ્રતા હાઇડ્રોનિયમ આયનની સાંદ્રતા કેટલી થઈ મિત્રો બે ગુણાકારમાં પોઈન્ટ વન એટલે પોઈન્ટ ટુ બરાબર બે ગુણાકારમાં દસ ની માઇનસ વન મોલર આના ઉપરથી તમે પીએચ શોધી કાઢો મિત્રો માઇનસ લોગ હાઇડ્રોનિયમ આયન બરાબર માઇનસ લોગ બે ગુણાકારમાં દસ ની માઇનસ બરાબર કરીશું ગુણાકારની અંદર લોગમાં સરવાળો લોગ બે વત્તા લોગ દસ ની માઇનસ વન કરીશું ગુણાકાર છે લોગમાં સરવાળો ચલો માઇનસ હતી લોગ બે માઇનસ વન આગળ આવશે લોગ ટેન આ પ્રકારનું કરીશું માઇનસ અંદર લેલો માઇનસ લોગ ટુ माइनस माइनस प्लस वन लॉग टेन ओछा अबे आंकड़ो एक आंकड़ो है एक बात करो तो जीरो पॉइंट वीस नो लॉग जोवानो बे नो लॉग नहीं हो वीस नो लॉग तीस दस वत्ता एक कौंस आंकड़ा बे छे तो एक पॉइंट दस नो केतलो जीरो छे તમારે એકમાંથી આ પોઈન્ટ ત્રીસ બાદ કરો એટલો તમારો પીએચ આવી ગયો પોઈન્ટ અગણો સિત્તેર નેવું તમારી પીએચ આવશે આટલી પીએચ એકમાંથી તમે એક લીખા એકા એકમાંથી પોઈન્ટ ત્રીસ દસ બાદ કરો આ રીતે એ એચ ટુ એસો ફોર બે વખત આયનીકરણ થાય એચ ટુ એસો ફોર પ્રબળ એસિડ સંપૂર્ણ આયનીકરણ થાય 100% પ્રબળ વિદ્યુત વિભાગ છે જેટલા એચ હોય એટલી વખત આયનીકરણ થાય તો એ બે વખત થવા માટે બે હાઇડ્રોનિયમ હાઇડ્રોનિયમ આયનની જે સલ્ફ્યુરિક એસિડની જે સાંદ્રતા છે એને બે ગુણવાના આ રીતે થાય ત્રીજી એક વાત કરીએ પોઈન્ટ વન મોલર એચ થ્રી ઓ આ એચ એન ઓ થ્રી એચ પોઈન્ટ વન મોલર એચ એન ઓ થ્રી એચ એન ઓ થ્રી ને પાણીમાં ઓગાળીએ તો શું થાય કોઈ પણ વિદ્યુત વિભાજ્ય પદાર્થ ને પાણીમાં ઓગાળીશું અણુ અને આયન વચ્ચે સંતુલન સ્થપાયેલો આ અણુ અને આયન વચ્ચે સ્થપાતા સંતુલનને આયનીય સંતુલન કહેવાય કયું સંતુલન આયનીય ભૌતિક સંતુલન રાસાયણિક સંતુલન સમાંગ સંતુલન વિષ્માંગ સંતુલન અને પાછું આયનીય સંતુલન આ યાદ રાખવા ફરીથી નાઇટ્રિક એસિડ છે પ્રોટોનનું દાન કરો શું બની જાય એનો થ્રી માઇનસ વન એક એચ પ્લસ લઈ લેશે એચ થ્રી ઓ પ્લસ વન
HNO3 ની સાંદ્રતા 0.1 છે, તો 0.1 છે, તો આ 0.1 મોલર સાંદ્રતા છે. નાઇટ્રિક એસિડ ની અંદર એક જ H+1 હતો, એક વખત આયનીકરણ થવાનું, એ પણ પ્રબળ એસિડ જ છે. બાકી હાઇડ્રોનિયમ આયન ની સાંદ્રતા બરાબર 0.1 મોલર બરાબર 1 × 10⁻¹. મિત્રો પીએચ બરાબર −log ઓફ હાઇડ્રોનિયમ આયન બરાબર −log 1 × 10⁻¹. એક લખીશું નહીં લખે કોઈ ફેર નહીં પડે, 10⁻¹. હવે હું તમને શીખવા, જો અહીં 1 હોય −1 હોય તો પીએચ 1 આવશે, −1 −−±10⁻¹. 10 નો log કેટલો, તો 1.0000 pH કેટલી આવી ગઈ 1. ધારો કે પાણી ની અંદર હાઇડ્રોનિયમ આયન ની સાંદ્રતા 10⁻¹ મોલર હતી, 7 હતી, તો pH 7 હતી. હાઇડ્રોનિયમ આયન ની સાંદ્રતા 10⁻², હોય તો pH 2 આવે. જેટલા ઉપર હોય એ એટલી પીએચ થાય. 10⁻⁴ મોલર તો પીએચ કેટલી આવી જવાની, 4 થાય. 10⁻⁷ મોલર તો પીએચ 7. એટલે કેટલાકની અંદર તમારે ગણવાની કોઈ જરૂર હોય નહીં. દાખલા તરીકે આપણે કહીએ કે 0.0001 મોલર HCl, આની પીએચ કેટલી, ની પીએચ કેટલી, તો દાખલો ગણવાની તમારે જરૂર પડશે નહીં. કેમ શીખવાડ્યું, કેટલી છે 0.0001 2 3 4, એટલે હાઇડ્રોનિયમ આયન ની સાંદ્રતા કેટલી છે, તો 10⁻¹ મોલર છે, તો પીએચ કેટલી થવાની, 4 થાય. આ રીતે થતું હોય છે, બરાબર. ચલો મિત્રો, આ બધા બે જ આપેલા છે, એની વચ્ચે કેવું છે, બેરિયમ હાઇડ્રોક્સાઇડ છે, એની પીએચ અને પીએચ પણ બે સમાન છે. ધારો કે આ 0.1 મોલર એની વચ્ચે, તો એની વચ્ચે પાણીની અંદર ઓગાળ થવો, એને પ્લસ ઓએચ માઇનસ, 0.1 મોલર સાંદ્રતા છે, તો આ 0.1 મોલર સાંદ્રતા, તો OH માઇનસ ની સાંદ્રતા કેટલી થવાની મિત્રો, 0.1 મોલર. 0.1 મોલર એટલે 10⁻¹ મોલર. આ pOH ના સૂત્ર ની અંદર મિત્રો મૂકો, −log હાઇડ્રોક્સિલાઇન બરાબર −log હાઇડ્રોક્સિલાઇન ની સાંદ્રતા 10⁻¹ છે. તમે જુઓ −1 આગળ નહીં જો, −−+1 log 10 નો log કેટલો, 1.000, એને કેટલો ગુણો, 1 ગુણો, તો મિત્રો પીએચ કેટલો આવી ગયો, 1 આવે. પીએચ 1 આવી ગયો તો પીએચ કેટલો થશે, તો પીએચ અને પીએચ નો સરવાળો કરો તો મિત્રો 14 જેટલો થતો, તો પીએચ બરાબર ચૌદ માંથી પીએચ બાદ કરશો, 14 − 1 = 13 પીએચ આવતી. જેવું તમે એની વચનું કર્યું એવું કીએચ નો થાય, એમાં કોઈ ફરીથી ઘરવાની કોઈ છ, કેવો એચ હતો પાણીમાં ઉગાડ્યો, કે પ્લસ ઓએચ માઇનસ, 0.1 મોલર તો 0.1 ઓએચ માઇનસ ની સાંદ્રતા 0.1 મોલર એટલે 10⁻¹ મોલર, તો પીએચ બરાબર −log હાઇડ્રોક્સિલાઇન −log 10⁻¹, પછી −±+1 log 10 1, 10 નો log 1.00, 1 1 1, પીએચ કેટલી આવી, 1 આવી. પીએચ કેટલી થાય, 14 માંથી તમારે બાદ કરવાની, એટલે પીએચ આવતી. પણ મિત્રો અહીં તમે બેરિયમ હાઇડ્રોક્સાઇડ
कौन बेरियम हाइड्रोक्साइड, 0.1 मोलर बेरियम हाइड्रोक्साइड। BaOH ट्वाइस, पानी के अंदर हमने वो पानी, तो Ba प्लस 2 वत्ता 2H माइनस 1, आ 0.1 मोलर छे, तो 0.1 मोलर, तो 2 गुणाकार में 0.1 मोलर, तो OH माइनस की सांद्रता मित्रों कितनी थई गई, तो 2 गुणाकार में 0.1 અને 0.2 થાય, 0.2 એટલે 2 ગુણાકાર માં 10 ની માઈનસ 1 મોલ। આપ pH ના સૂત્ર ની અંદર મૂકો તો માઈનસ log 2 ગુણાકાર માં 10 ની માઈનસ બરાબર માઈનસ log 2 વત્તા log 10 ની માઈનસ गुणाकार होता सर्वा माइनस लॉग बे माइनस आकर आप माइनस वन लॉग के माइनस अंकल माइनस लॉग टू माइनस माइनस प्लस वन लॉग के आउ थतो है कुछ अभी आपने क्या हो तो माइनस ऑपरो एक अच्छ एक मत ही बात करो तो 0.2 બેનો લોગ નથી 20 નો લોગ એટલે 30 10 વત્તા 1 10 છે ઓકળા 2 છે એમાંથી એક બાદ કરો તો 1.10 નો લોગ 0 છે આવ 1 માંથી 0.30 10 બાદ કરો તો 0.69 નું તમારી પીઓએચ આવે જો પીએચ તમાર પોઈન્ટ 69 90 આવતી હોય તમને ખબર હશે પીએચ અને પીએચ નો સરવાળો કરતો એટલો 14 થાય તો પીએચ સરવાળો 14 માંથી પીએચ બાદ કરશો 14 ઓછા 0.69 90 બરાબર પીએચ તમારો મળશે 13.10 મળશે આ તમારી જવાબ આપતો હોય છે ઓકે ફરીથી એક વાત કરે તો આ ના નકલા દાખલા આ રીતે ગણી શકાતા હવે મોટા મોટા દાખલા જે જંબો દાખલા આવશે એ આવનારા સમયમાં તમને ઘણામાં આવશે જેમ જેમ ચેપ્ટર ચાલે એમ એમ તૈયાર કરશો તો જ તમને આત્મવિશ્વાસ આવશે અને તમે તૈયાર કરેલું સાર્થક થશે પછી ઠીકરો થશે તો પછી તકલીફ તમને પડશે માટે મિત્રો રોજનું રોજ એ વિલ વિલા ફાઇન્ડ આવે મન હોય તો મળવે જવાય ભણવાની ઈચ્છા હોય તો જ એટલે આ બધું અને સ્વામી વિવેકાનંદે જે કહ્યું એ અનુસાર ભલે ગમે એટલી ઠંડી પડતી હોય પણ તમારે તમારું કામ સતત કરતા રહેવું પડશે લખતા રહેવું પડશે વાંચતા રહેવું પડશે અગત્યનું કેરિયર બનાવવાનું આ એક વર્ષ છે અને માટે તમે ભણશો તો મા બાપની એક સેવા બરાબર ગણાશે માટે તમે ખૂબ ખૂબ સારું પ્રયત્ન કરો સારું વાંચો અત્યારે આપણી ઉંમર માત્ર ને માત્ર ભણવાની છે અને પછી સારું ભણશો તો સારું આઈઆઈટીમાં એડમિશન મળશે કલેક્ટર બનવાનું બધું ઘણી બધી ઈચ્છાઓ તમારી પૂર્ણ થશે પણ એ ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે તમારે સતત પ્રવૃત્તિશીલ લખતા રહો વાંચતા રહો લખતા રહો કન્ટિન્યુટી જરૂરી છે બાકી એક દિવસ રાત્રે 2 વાગ્યા સુધી વાંચીએ અને પછી આખું અઠવાડિયું સૂઈ જઈએ એવું કરવાનું નથી ઓકે અસ્તુ